અલગ કરી શકાતા નથી. જો એના બે ટુકડા કરવામાં આવે તો આપણને એમ હોય કે બે ટુકડા કરીએ એટલે આ ધ્રુવ અલગ થઈ જાય, આ ધ્રુવ અલગ થાય, પણ નહીં થાય. એ બે ટુકડા પાછા એને ઉત્પન્ન થઈ જાય, જે છેડા ખુલ્લા થયા એમાં. બરાબર, ટુકડા કરવામાં આવે તો બંને ટુકડા સ્વતંત્ર ચુંબક તરીકે વર્તે છે. એટલે કે એમાં બે ધ્રુવ હોય છે. ખાલી ફેર એટલો હશે કે આના ચુંબકીય ગુણધર્મ હશે એના કરતા ટુકડાના ચુંબકીય ગુણધર્મ ઓછા હશે. આ જેટલું ચુંબકત્વ ઉત્પન્ન કરે એના કરતા અડધું એક ટુકડો ઉત્પન્ન કરે. ખાલી ગુણધર્મ એના ફેરફાર થાય. બાકી આ ચુંબકના ટુકડા કરશો તો બે ચુંબક જ બનશે, ધ્રુવ અલગ નહીં થાય. બરાબર, તો આવું લખીએ સ્વતંત્ર ચુંબક તરીકે વર્તે છે, પરંતુ તેના ચુંબકીય ગુણધર્મો એ ટુકડાના એ નબળા હોય છે પેલા કરતા. ફેર એટલો થાય. એટલે આવું લખીએ એટલે કે વિદ્યુત ડાયપોલના બંને ધ્રુવો સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે જ્યારે આ ચુંબકીય ડાયપોલ એટલે કે ચુંબક એના બંને ધ્રુવો સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતા નથી. હાલો ચોથો ચુંબકત્વનો મુદ્દો. પાંચમો મુદ્દો, હવે ચુંબક બનાવે તો કુદરતી ચુંબક એ હોય કાળા રંગનું કે જે પૃથ્વીના પેટાળમાંથી નીકળે છે. એ સિવાય તમે ચુંબક બનાવી હોત શકો. ચેપ્ટરમાં આગળ જાઓ તો ચુંબક બનાવવાની રીત આવશે. બરાબર, 2-3 રીતે ચુંબક બનાવી શકે છે. તો એના માટે સ્પેશિયલ ધાતુનો ઉપયોગ થશે. અને ધાતુ છે કઈ? તો લોખંડ અથવા એની મિશ્ર ધાતુ. બરાબર, લોખંડ અથવા એની મિશ્ર ધાતુ એમાંથી ચુંબક બનશે. તાંબાનો ટુકડો હોય તો એમાંથી ચુંબક તૈયાર નથી થતું. કઈ રીતના બનશે આગળ વિચારશું. અત્યારે મુદ્દો લખી નાખું કે લોખંડ અને તેની મિશ્ર ધાતુમાંથી ચુંબકો તૈયાર કરવામાં આવે છે. બરાબર, ચુંબકત્વના મુદ્દા તો ઘણા બધા, એટલે ઘણા બધા મુદ્દાઓ મળશે. અત્યારે ટેક્સ્ટ બુકની અંદર આવા 5 મુદ્દાઓ આપ્યા છે. બરાબર, ચુંબકત્વની સમજૂતી આપો એટલે પૃથ્વીનું ચુંબકત્વ હોય એની માહિતી એ આપી શકો. ગજ્યો ચુંબક હોય, કુદરતી ચુંબક હોય, એના ચુંબકત્વની માહિતી આપી તોય આપી શકો. એટલે ગમે ચુંબકત્વની માહિતી આપી શકો. એટલે પેલા 2 પૃથ્વી માટેના છે અને બાકીના 3 ચુંબક માટેના મુદ્દા. એટલે પેલો મુદ્દો લખ્યો છે કે પૃથ્વી ચુંબક તરીકે કામ કરે. ખબર કેમ પડે તો કે હોકા યંત્રની સોય ઉપર. એટલે પૃથ્વી ચુંબક તરીકે કામ કરે તો ચુંબકીય ક્ષેત્ર દક્ષિણ ધ્રુવથી ઉત્તર ધ્રુવ તરફ હોય. આ પેલો મુદ્દો. બીજો મુદ્દો કે ચુંબકીય ક્ષેત્ર પૃથ્વીની આસપાસ છે દક્ષિણથી ઉત્તર. તેનો મતલબ એમ કે કોઈ પણ ચુંબકીય સોય એમ ફરી હગે એમ રાખી દો, સમશીલિત ફરી શકે તેમ, તે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય. અને જે દિશામાં આ ચુંબકનો જે છેડો ટૂંકમાં ઉત્તર દિશામાં આવે એને એન ધ્રુવ કહેવાનું, દક્ષિણ દિશામાં આવે એને એસ ધ્રુવ કહેવાનું. એના પછીનો ચુંબક માટેનો મુદ્દો છે કે ચુંબકના 2 સમાન ધ્રુવ, કા 2 એન ધ્રુવ કા 2 એસ ધ્રુવ નજીક લઈ આવો તો અપાકર્ષી બળ લાગે. અને અસમાન ધ્રુવ એટલે કે એક ચુંબકનો એન ધ્રુવ અને બીજા ચુંબકનો એસ ધ્રુવ નજીક લઈ આવો તેની વચ્ચે આકર્ષી પ્રકારનું બળ લાગતું હોય. ચુંબક માટેનો જ મુદ્દો કે ચુંબકના 2 ધ્રુવ એને અલગ ન કરી શકાય. જો તમે અલગ કરવા માટેના 2 ટુકડા કરો તો 2 ટુકડા કરશો તો 2 ટુકડા સ્વતંત્ર ચુંબક થઈ જાય. એટલે બે ટુકડાની અંદર એન અને એસ ધ્રુવ આવશે, ધ્રુવ અલગ નહીં થાય. એના ચુંબકીય ગુણધર્મ આના કરતા ટૂંકમાં ટુકડાના ચુંબકીય ગુણધર્મ થોડાક નબળા થઈ જાય. એટલે એનો મતલબ એમ કે વિદ્યુત ડાયપોલ હોય તેના 2 ધ્રુવ તમે અલગ કરી શકો, સ્વતંત્ર અસ્તિત્વ ધરાવી શકે. પણ ચુંબક હોય તો એના બંને ધ્રુવ સ્વતંત્ર અસ્તિત્વ ધરાવી શકે નહીં. અને પાંચમો મુદ્દો આપ્યો કે લોખંડ અને તેની મિશ્ર ધાતુ એમાંથી તમે ચુંબક તૈયાર કરી શકશો. બરાબર, 5 મુદ્દાઓ.